ચેપ્ટર બીજું એક ચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય 2.4માં પાંચમો દાખલો જોઈએ. સરોજ માતાની હાલની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે. 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે તો બંનેની હાલની ઉંમર શોધો. સરોજના માતાની હાલની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી. કોના કરતાં? સરોજની હાલ ધારવી પડશે. ધારો કે સરોજની હાલની ઉંમર બરાબર x. સરોજના માતાની હાલની ઉંમર એના કરતાં 6 ગણી છે એટલે 6x. 5 વર્ષ પછી સરોજની ઉંમર 5 વર્ષ પછી સરોજની ઉંમર બરાબર 5 વર્ષ પછી સરોજની ઉંમર x પછી એટલે x પ્લસ 5. સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે. માતાની ઉંમર ત્રીજા ભાગની એટલે 1/3 બરાબર સરોજની ઉંમર 1/3. માતાની ઉંમર આપણને આપી છે 6x બરાબર સરોજની ઉંમર x પ્લસ 5. 3 દુ 6. 2x બરાબર x પ્લસ 5. x અને આગળ પ્લસ આગળ જાય તો માઇનસ. 2x માઇનસ x બરાબર 5. 2xમાંથી 1x જાય એટલે x બરાબર 5. માટે સરોજની હાલની ઉંમર બરાબર 5. x બરાબર 5 એટલે 5 વર્ષ. માટે સરોજની માતાની ઉંમર બરાબર 6x. 6x બરાબર 5. 6 × 5 = 30 વર્ષ. પછીનો છઠ્ઠો દાખલો. મહુલી ગામમાં જમીનનો એક સાંકડો લંબચોરસ ટુકડો શાળામાં બનાવવા માટે ફાળવેલ છે. પ્લોટની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર 11:4 છે. જો આ પ્લોટની ફરતે વાડ બનાવવા માટે ગ્રામ પંચાયતને રૂ100 પ્રતિ મીટરના દરે રૂ75,000 ખર્ચ કરવા પડે તો પ્લોટની લંબાઈ અને પહોળાઈ શોધો. મહુલી ગામમાં જમીનનો એક સાંકડો લંબચોરસ ટુકડો આપેલો છે. એનો ગુણોત્તર 11:4. જેમ આપે એટલે બંને સાથે x ધારવો પડે. ધારો કે લંબચોરસની લંબાઈ બરાબર 11x અને પહોળાઈ બરાબર 4x. આ પ્લોટની ફરતે વાડ બનાવવા માટે ગ્રામ પંચાયતે રૂ100 પ્રતિ મીટરના દરે 75,000નો ખર્ચ કર્યો છે. આપણે પહેલાં લંબચોરસને વાડ કરાવેલી છે. વાડ એટલે પરિમિતિ શોધવી પડે. લંબચોરસની પરિમિતિ બરાબર 2 લંબાઈ વત્તા પહોળાઈ 2 11x પ્લસ 4x. 2 11 ને 4 15x. 15 દુ 30x. એના આધારે 100 પ્રતિ મીટરના દરે એને વાડ બનાવેલી છે. એટલે આવશે ગ્રામ પંચાયતને વાડ બનાવવાનો ખર્ચ બરાબર 30x ગુણ્યા 100. 3 × 3 એટલે 3000xનો એને ખર્ચ કરવો પડ્યો હશે. કુલ ખર્ચ આપેલો છે આપણને બરાબર 3000x. સામે કુલ ખર્ચ 75,000 થયો છે.
એક્સ સાથે ગુણાકારના સમાનમાં પહેલી બાજુ જાય તો ભાગાકારના સમાન એક્સ બરાબર 75,000 છેદમાં 3,000 0 ઉડી જશે 25 તેરી 75 એક્સ બરાબર 25 માટે લંબચોરસની લંબાઈ બરાબર લંબાઈ 11 એક્સ બરાબર 25 11 ગુણ્યા 25 275 મીટર અને પહોળાઈ બરાબર 4 એક્સ બરાબર 25 ચોક 100 મીટર।